24 જેટલા પોઝિટિવ દર્દીઓ છે અને 36 જેટલા ત્રીજા જે કોરોના પોઝિટિવ થઈ શકાય એવા લોકોને કાપે છે. થોડા લોકોને ઓક્સિજન સપોર્ટ ઉપર પણ છે અને અહીંયા આ હોસ્પિટલની અંદર જે હોસ્પિટલની રેગ્યુલર કામગીરી હોય એના માટે પણ પૂરતા મેડિકલ ઓફિસરો નથી. 14 મેડિકલ ઓફિસરોની સામે માત્ર 8 જેટલા મેડિકલ ઓફિસરો અવેલેબલ છે. પૂરતી સંખ્યામાં વેન્ટિલેટર્સ પણ અવેલેબલ નથી અને જે આ દર્દી માટે જે એકદમ આવશ્યક કહી શકાય એવી બે દવાઓ રેમડેસિવિર અને ટોસિલિઝુમેબ બંને ઇન્જેક્શનો છે એનો નહિવત જથ્થો એમની પાસે. અને જો કોઈ પણ દર્દીને આની જરૂર પડે તો એક દર્દીને પહોંચી વળાય એટલો જથ્થો પણ અહીંયા અવેલેબલ નથી. અને અહીંયાનું વહીવટી તંત્ર લાચાર છે એટલા માટે કે રાજ્ય સરકાર છે એનું ફોકસ છે માત્ર પૈસાવાળા અને સંપન્ન દર્દીઓ છે એની જે ખાનગી હોસ્પિટલોમાં કેવી રીતે સારવાર થઈ શકે એના માટેની ચિંતા છે. પરંતુ જે સરકારી જિલ્લા કક્ષાની હોસ્પિટલો છે જેની અંદર દર્દીઓને પૂરતી દવાઓની વેન્ટિલેટરની ડૉક્ટરોની જરૂરિયાત છે ત્યાં લગભગ ખાલી જેવી સ્થિતિ. મારી રાજ્ય સરકારની વિનંતી છે કે પોરબંદર શહેર અને જિલ્લો હોટસ્પોટ કોરોના હોટસ્પોટ તરફ થવા જઈ રહ્યું છે. એક સાથે 22થી માંડીને એક દિવસમાં 18 દર્દીઓ સંક્રમિત મળી આવ્યા છે. 49 જેટલા દર્દીઓ જ્યારે દાખલ થયેલા છે અને એમાંય ઓક્સિજન ઉપર છે ત્યારે આ બંને ઇન્જેક્શનો તાકીદે અહીંયા અવેલેબલ કરે, તાકીદે ડૉક્ટરો જે બીજી જગ્યાએ મોકલેલા છે એને પાછા લઈ આવી અને ડૉક્ટરોની પૂરતી સંખ્યા અવેલેબલ કરાવે, વેન્ટિલેટરનો જથ્થો પૂરો આપે. એ ઉપરાંત સંક્રમણને રોકવા માટે મોટી સંખ્યાની અંદર ક્વિક ટેસ્ટ એન્ટીજન ટેસ્ટ બધાનો કરાવે અને જે લોકો બહારથી આવે છે એને પણ એન્ટીજન ટેસ્ટ કરાવ્યા વગર અંદર પ્રવેશ ન કરાવે એ પ્રકારની વ્યવસ્થા ગોઠવે. અને માત્ર પોરબંદરની બધા જ જિલ્લાઓની અંદર આ ગોઠવે, નહીં તો ગુજરાતની સ્થિતિ છે એ બીજા બધા રાજ્યો કરતાં વર્ષ થવાની છે, થવા જઈ રહી છે. એ માટે તાકીદે આ બાબતમાં રાજ્ય સરકાર પગલાં લે એવી મારી માનનીય મુખ્યમંત્રીશ્રીને અને માનનીય આરોગ્યમંત્રીશ્રીને વિનંતી.